श्री मनोकामना सिद्ध हनुमान जी मंदिर महुआ आज रोज तारीख 15 सप्टेम्बर 2025 रोज बटुक भोजन राखवामां आवेल छे। बटुक भोजन में शाक पूरी ईदड़ा चटनी तथा चेवड़ो राखवामां आवेल छे। बटुक भोजनना दाता अमदावादथी पटेल परिवार बटुक भोजन करावे छे। बटुक भोजन राम भरोसे करवामां आवेल छे। जय श्री राम। हलो बापा हलो प्रसादी लेता जाओ ने भैया जाओ। हलो जय श्री राम। श्री मनोकामना सिद्ध हनुमान जी मंदिर महुआ आजनु बटुक भोजन। जय श्री राम। हम लाइन बस आखिर लाइन हम लेते हम भी जय श्री राम। श्री मनोकामना सिद्ध हनुमान जी मंदिर महुआ आज रोज तारीख 15 सप्टेम्बर 2025 रोज बटुक भोजन राखेल छे। बटुक भोजन की प्रसादी में ईदड़ा राखवामां आवेल छे। ईदड़ाना दाता सोनागर परिवार तरफ ईदड़ा राखवामां आवे छे। दीपक भाई सोनागर की पुण्यतिथि निमित्ते ईदड़ा की प्रसादी राखवामां आवेल छे। जय सिया राम। हेलो लेकर आ जाओ। अरे मेरे वाहन अरे वाह कितने रुपए देते हैं? हेलो हेलो। जय श्री राम। हेलो बापा हेलो सीताराम बोलता है जो बजा।
જય શ્રી રામ. શ્રી મનોકામના સિદ્ધ હનુમાનજી મંદિર મહુવા આજ રોજ તારીખ 15 સપ્ટેમ્બર 2025ના રોજ બટુક ભોજન રાખવામાં આવેલ છે. બટુક ભોજનના દાતા અમદાવાદથી પટેલ પરિવાર બટુક ભોજન કરાવે છે. બટુક ભોજન રામ ભરોસે કરવામાં આવેલ છે. જય શ્રી રામ. બટુક ભોજનની પ્રસાદીમાં ઈદડા, ચેવડો, ચટણી, સેવપુરી. જય શ્રી રામ. શ્રી મનોકામના સિદ્ધ હનુમાનજી મંદિર મહુવા આજ રોજ તારીખ 15 સપ્ટેમ્બર 2025ના રોજ બટુક ભોજન રાખવામાં આવેલ છે. બટુક ભોજનના દાતા અમદાવાદથી પટેલ પરિવાર બટુક ભોજન કરાવે છે. બટુક ભોજન રામ ભરોસે કરવામાં આવેલ છે. જય શ્રી રામ. બટુક ભોજનની પ્રસાદીમાં શાક, પૂરી, ઈદડા, ચટણી તથા ચેવડો રાખવામાં આવેલ છે. જય શ્રી રામ. હાલો, સીતારામ બોલતા જાઓ બેટા. સીતારામ બોલતા જાઓ. હાલો, સીતારામ બોલતા જાઓ બેટા. હાલો બેટા, હાલો, ફટાફટ હાલો. સીતારામ બોલતા જાઓ બાબા. સીતારામ બોલો. હાલો, રામનું નામ લેતા જાઓ, પ્રસાદી લેતા જાઓ. હાલો બાપા, હાલો. રામનું નામ લેતા જાઓ, પ્રસાદી લેતા જાઓ. સીતારામ બોલો. સીતારામ બોલો.